नमस्कार, धन त्रयोदशी ने हार्दिक शुभेच्छाओं साथ न्यूज फोकस में हूं फाल्गुनी शाह आप सबनु हार्दिक स्वागत करूं छू। शुरुआत करिए बुलेटिन ना मुख्य समाचारों थी। धन्वंतरी पूजन करवाना पवित्र दिवसे ऑल इंडिया इंस्टीट्यूट ऑफ आयुर्वेद जेवी संस्था देश ने अर्पण करे छे प्रधानमंत्री। एम्स की तर्ज पर 157 करोड़ खर्चे 10 एकर में बनेलु परिसर आयुर्वेद चिकित्सा में हशे शिरमोर। देशना दरेक जिल्ला में आयुर्वेद हॉस्पिटल खोलवानो निर्धार पूरो करवानो वचन आपे छे प्रधानमंत्री। प्रकृति संगत रोग उपचार माटे दुनिया समक्ष आयुर्वेद अने योग विद्या साथोसाथ मुकवा कह्युं। भागेडू जाहिर थयेला शस्त्र सौदागर संजय भंडारी अने रॉबर्ट वाड्रा वच्चे शुं अने केवा संबंध छे तेनो कांग्रेस पासे खुलासो मांगे छे भाजप। संरक्षण मंत्री निर्मला सीतारमण पूछे छे रॉबर्ट माटे शस्त्र व्यापारी एयर टिकट केम खरीदी ते विषय मौन तोड़े कांग्रेस। रॉबर्ट वाड्रा की लंडन यात्रा मुद्दे मौन तोड़वा कांग्रेस उपाध्यक्ष राहुल गांधी ने तीखी टकोर करे छे मुख्यमंत्री विजय रूपाणी। आर्थिक प्रामाणिकता विषय प्रधानमंत्री आग्रह ने टीका विषय बनावती कांग्रेस पास जवाब मांगे छे जीतूभाई वाघाणी। नगरपालिका होवा छतां दाहोद ने स्मार्ट सिटी की याद में सामेल करवा बदल मोदी सरकार प्रत्ये आदिवासी पंथक ऋणी होवानु कहे छे केंद्रीय मंत्री जशवंतसिंह भाभोर। दाहोद रेलवे स्टेशन खाते ओवरब्रिज सहित जनसुविधा बांधकाम माटे योजायुं भूमिपूजन। भरूच अने दहेज पंथक में ग्रासिम इंडस्ट्रीज 4100 करोड़ और युनाइटेड फॉस्फरस 6000 करोड़ मूड़ी रोकाण समझूती पत्र पर हस्ताक्षर थया। देगाम में 300 करोड़ खर्चे जीन्स कारखानु नाखशे अरविंद मिल्स। अमरेली जिल्ला में पड़ता गीर जंगल में लायन सफारी पार्क खुल्लो मुकाता हवे सिंह प्रेमियों में सासण जेटलू जाणीतु बनशे आंबरडी। इको टूरिज्म ने पगले स्थानिक रोजगारी सर्जन थता फायदा वधु एक मॉडल देश सामे रजू करशे गुजरात। दिवाळीनी खरीदी माटे साव छेल्ली घड़ीए बजार में पहोंचवानी प्रकृति ने लीधे ठेर ठेर भीड़नो अनुभव करे छे गुजरात। खरीदीनू बजेट नानू होय के मोटू दिवाळीनो आनंद माणवा गजा प्रमाणे सौ खरीदे छे मिठाई कपड़ा अने फटाकड़ा। धनतेरस होवाथी महालक्ष्मीनू पूजन करी आरोग्य यश संतति अने संपत्तिनू वरदान पामवा पूजा विधि करशे गुजरात। सोना चांदी बजारमां खरीदी माटेनी गिरदी जोता अवश्य लागे के सोनू लोकपसंदनो चळकाट कदी गुमावशे नहीं। समाचार विगतवार। नवी दिल्ली में 157 करोड़ खर्चे बंधायेला ऑल इंडिया इंस्टीट्यूट ऑफ आयुर्वेद ने प्रधानमंत्री नरेन्द्र मोदी धन्वंतरी पूजन करवाना पवित्र दिवसे खुल्लू मुक्यु हतुं। एम्स की तर्ज पर बनेलू आयुर्वेद संस्थान 10 एकर में फैलायेलू छे। आ प्रसंगे प्रधानमंत्रीए जणाव्युं छे कि देशना दरेक जिल्लामां एक आयुर्वेद होस्पिटल खोलवानो लक्ष्यांक सिद्ध करवानो काम आयुष मंत्रालये उपाड़ी लीधुं छे। अत्यार सुधीमां 65 होस्पिटल्स शुरू थई चूकी छे। आईटीनी माफक हवे आयुर्वेद क्रांतिनो समय पाकी गयो होवानो दावो करता प्रधानमंत्रीए उमेर्युं हतुं कि दुनिया समक्ष योग अने आयुर्वेद साथोसाथ मुकावा जोईए। रोग निदान माटे उपलब्ध वैज्ञानिक उपकरणनो उपयोग करीने आयुर्वेद उपचार करवा माटे आ संस्था बेनमून काम करशे तेवी सौने अपेक्षा छे। आयुर्वेद योग और अन्य आयुष पद्धतियों के पब्लिक हेल्थ केयर सिस्टम में इंटीग्रेशन पर जोर दे रही है। आयुष को सरकार ने अपने चार प्रायोरिटी एरियाज में रखा हुआ है। एक अलग मंत्रालय बनाने के साथ ही हमने नेशनल हेल्थ पॉलिसी का निर्माण करते समय स्वास्थ्य सेवाओं और आयुष सिस्टम के इंटीग्रेशन के लिए व्यापक नियम बनाए हैं, दिशा निर्देश दिए हैं। साथियों, सरकार ये मानकर
और ये ठान करके चल रही है कि आयुष का स्वास्थ्य सेवा में इंटीग्रेशन पहले की तरह सिर्फ फाइलों तक सीमित नहीं रहेगा। શસ્ત્ર સરંજામના ભાગેડુ વેપારી સંજય ભંડારી અને રોબર્ટ વાડ્રા વચ્ચેનો પરિચય કે સંબંધ કેટલો ઊંડો છે તેના વિશે કોંગ્રેસ નેતૃત્વનું મૌન ભાજપ માટે ઉગ્ર ટીકાનું કારણ બની ચૂક્યું છે। સંરક્ષણ મંત્રી અને વરિષ્ઠ ભાજપ આગેવાન નિર્મલા સીતારમણે પત્રકારો સમક્ષ ઘટસ્ફોટ કરતા જણાવ્યું હતું કે લંડનમાં સંતાયેલા સંજય ભંડારીને મળવા માટે રોબર્ટ વાડ્રા તેમના નિવાસસ્થાને ગયા હતા। રોબર્ટ વાડ્રાની એર ટિકિટ પણ સંજય ભંડારીએ ખરીદી આપી હોવાનો આરોપ છે। નિર્મલા સીતારમણે કોંગ્રેસ ઉપાધ્યક્ષને જાહેરમાં સાચે સાચું બોલી કાઢવા માટે ભાજપ તરફથી પડકાર ફેંક્યો હતો। ટાઈમ ફોર ધ કોંગ્રેસ લીડરશિપ ટુ કમ આઉટ એન્ડ એક્સપ્લેન ધીસ થ્રી ધ ફંડ વિચ ઇઝ ગોન ઇન ટુ સંજય ભંડારીઝ અકાઉન્ટ સ્વિસ બેંક 7.3 મિલિયન ધ ટિકિટ ધેટ વે બોટ ફોર રોબર્ટ વાડ્રા બાય સંજય ભંડારી એન્ડ સંજય ભંડારી હિમસેલ્ફ sending a lot of emails about refurbishing a property which belongs to Robert Wadra apparently. What are these? If constantly the BJP was reminded by the Congress spokespersons that you can't just draw conclusions from just a phone exchange, it now seems very clearly from the media expose that they were just not phone exchanges, not light conversation, there were a lot of transactions with financial implication in them. રોબર્ટ વાડ્રાના કામકાજ વિશે મૌન ધારણ કરીને બેઠેલ કોંગ્રેસ નેતૃત્વની ઝાટકણી કાઢવા માટે ગુજરાત ભાજપએ પણ મીડિયા સાથે વાતચીત કરી હતી। વાડ્રાએ પ્રવાસ માટે પસંદ કરેલા તમામ સ્થળો એ સુકામ ગયા હતા એની વિગતો આપવી જોઈએ। એ શંકાસ્પદ છે। શસ્ત્રોના ડીલરો સાથે હોવાને કારણે શસ્ત્રોની સોદાબાજીમાં કનેક્શનો છે, એ વાત મહત્વની છે। અજાણ્યા વ્યક્તિ સુકામ ટિકિટ બુક કરી આપે ભાઈ, એના જવાબ પણ આપવા પડે। પરંતુ સવાલ એટલો જ છે કે ગઈકાલે ટાઈમ્સ નાવે જે આ વાત બધી પ્રજા વચ્ચે મૂકી છે, કેમ ચૂપ છે રાહુલ ગાંધી, જે નરેન્દ્રભાઈ મોદીના પાછળ પાછળ દોડે છે, ટ્વીટ તરત કરે છે બધી, તો આમાં કેમ ટ્વીટ નથી આવી, એ કેમ ચૂપ છે, એનો સવાલ અમે ભારતીય જનતા પાર્ટી ઉઠાવીએ છીએ। કોંગ્રેસ સ્પષ્ટ કરે, એમના નેતાઓ સ્પષ્ટ કરે, વારે વારે ટીવી ને મીડિયામાં આવી અને વાતો કરનારાઓને આજે હું ખુલ્લું કહું છું કે આ રોબર્ટ વાડ્રાની બાબતમાં પુનઃ કહું છું કે આ ફરિયાદ કરવા માંગો છો કે કેમ, તમે ડેફર્મેશનનો કેસ કરવા માંગો છો કે કેમ, આની સ્પષ્ટતા કરો। ગુજરાતની જનતા જાણવા માંગે છે, ભારતીય જનતા પાર્ટી જાણવા માંગે છે, તમારું સ્ટેન્ડ એ ક્લિયર કરો કે આ સીધો જ ભ્રષ્ટાચાર એ આપના શાસનમાં થયો છે। મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની ઉપસ્થિતિમાં આજે રાજ્ય સરકારે 3 ઔદ્યોગિક ગૃહ સાથે MOU પર હસ્તાક્ષર કર્યા હતા। ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા ભરૂચના વિલાયત ખાતે રૂપિયા 4100 કરોડનું મૂડીરોકાણ કરીને માનવ સર્જિત રેસાનું એકમ શરૂ થતાં 1300 બેરોજગારોને રોજગારી મળશે। યુનાઇટેડ ફોસ્ફરસ લિમિટેડ દ્વારા દહેજ ખાતે રૂપિયા 6000 કરોડનું મૂડીરોકાણ થતાં 10000 રોજગારીની તકો ઉભી થશે। એ જ પ્રમાણે અરવિંદ મિલ્સ દ્વારા દહેગામ ખાતે રૂપિયા 300 કરોડનું રોકાણ થતાં રોજગારીની 10000 તકો ઉભી થશે। આદિવાસી પંથકના મુખ્ય શહેર દાહોદના રેલવે સ્ટેશન ઉપર ઓવરબ્રિજ બાંધવા સહિતની સવલતોનું બાંધકામ શરૂ કરવાનું ભૂમિપૂજન કેન્દ્રીય મંત્રી જશવંતસિંહ ભાભોરના હસ્તે યોજાઈ ગયું। નગરપાલિકા હોય છતાં સ્માર્ટ સિટીની યાદીમાં સ્થાન પામ્યું હોય તેવું દેશનું એકમાત્ર શહેર દાહોદ હોવાથી અહીં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ખીલવણી હળવે હળવે આકાર પામતી જાય છે। કેન્દ્રીય મંત્રી જશવંતસિંહ ભાભોરે આ પ્રસંગે જણાવ્યું હતું કે મુંબઈ દિલ્હી જેવા સૌથી વ્યસ્ત રેલવે રૂટ ઉપર આવેલું દાહોદ સ્ટેશન ગુજરાતનું પ્રવેશદ્વાર હોવાથી અહીં ખાસો ટ્રાફિક રહે છે, તેથી રેલવે તંત્ર દ્વારા ઓવરબ્રિજ બાંધવા જેવા કામ હાથ ધરાયા છે। માર્કેટ હોય, હોસ્પિટલ હોય, આ વિસ્તારમાં ખેડૂતો હોય, એમને અવર જવર માટે વર્ષોની માંગ હતી, એ 60 વર્ષની માંગણી આજે પૂર્ણ થાય છે।
પ્રવેશ દ્વાર બનશે, ટિકિટ બારી પણ બનશે, ફૂટ ઓવરબ્રિજ, એ રેલવે સ્ટેશન વાયા થઈને અંદર આવું પડતું તે પણ હવે આ માવને નોંધ આવવાનો છે. સિંહ દર્શન કરવા આવતા પ્રવાસન પ્રેમીઓને હવે સાસણ ઉપરાંત વધુ એક સફારી પાર્કમાં સિંહ દર્શન કરવાની તક મળશે. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ અમરેલી જિલ્લાના ધારીથી 6 કિલોમીટર દૂર સ્થિત આંબરડીમાં લાયન સફારી પાર્કનું લોકાર્પણ કરી દિવાળી ટાણે લોકોને નવતર સોગાત આપી છે. આ આંબરડી પાર્ક ત્યાં જવાનું ચોક્કસ મન થાય તેવું મનમોહક છે. ગીર જંગલમાંથી નીકળતી શેત્રુંજી નદીના કાંઠે આંબરડી ગામ આવેલું છે, જ્યાં સરકાર દ્વારા 400 હેક્ટરમાં લાયન સફારી પાર્કનું નિર્માણ કરવામાં આવ્યું છે. ધારીથી 6 કિલોમીટર દૂર આવેલો આ સફારી પાર્ક રક્ષિત વનનો જ એક ભાગ છે. સિંહ દર્શન ઇચ્છતા લોકોને દિવાળીની આ અનોખી ભેટ આપતા મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ જણાવ્યું હતું કે આ સફારી પાર્ક અમરેલી જિલ્લા માટે આર્થિક ઉત્કર્ષ અને સમૃદ્ધિનું દ્વાર બનશે. અહીં દેશ વિદેશના પર્યટકો આવતા થશે, જેથી ધારી પણ પ્રવાસનનું હબ બનશે. અહીંયા ખૂબ સરસ સુંદર વ્યવસ્થા વન વિભાગે કરી છે અને અમે કનેક્ટિવિટીથી માંડી ઘણી બધી વસ્તુમાં આ ડેવલપ થાય માટે પ્રયત્ન કરીશું. મહત્વનું છે કે દિવાળીના સમયે દેશભરમાંથી સિંહ પ્રેમીઓ સિંહ દર્શન માટે આવે છે. તેવા સમયે લાયન સફારી પાર્ક શરૂ કરવાનો નિર્ણય લેવાતા સિંહ પ્રેમીઓ અને સ્થાનિકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અભયારણ હોય તો એના માટે કોઈ બધા લોકો ફરવા આવતા હોય છે, બરાબર, તો એને નાના મોટા ધંધો છે આ તે બધું રોજગારી ઉપલબ્ધ થાય એવું મારું માનવું. એવું જાણવા મળ્યું કે અહીંયા એક પાર્ક બને છે, જે સફારી પાર્ક સિંહ દર્શન માટેનું, કે અમે લોકો સાસણ સુધી જતા હતા તો હવે અહીંયા એક ગળદ્રા ફળિયાની નજીકમાં બને છે, તો મોટો લાવો છે અને અહીંયા સ્થાનિક લોકો છે એમના માટે સારી એક તક મળે છે કે જે બહાર જવા કરતા અહીંયા નજીકમાં જોઈ શકે. આંબરડી લાયન પાર્ક નજીક ખોડિયાર ડેમ આવેલો હોવાથી તે પણ પ્રકૃતિ પ્રેમીઓના આકર્ષણનું કેન્દ્ર સ્થાન બને છે. એક જ જગ્યા પર લાયન સફારી પાર્કની સાથે સાથે ખોડિયાર ડેમનો અદ્ભુત નજારો પ્રવાસીઓના આનંદ અને ઉત્સાહમાં વધારો કરી દે તેવો છે. તો આ તરફ ગીરના જંગલમાં મસ્તીમાં મહાલતા અને મુક્તપણે વિહરતા સોરઠી સાવજને નજીકથી નિહાળવાનો રોમાંચક લહાવો અનોખો જ હોય છે. દૂરદર્શન સમાચાર, અમદાવાદ. કચ્છના રણમાં વચ્છરાજ દાદાનો બેટ આવેલો છે. ગુજરાત યાત્રાધામ વિકાસ બોર્ડના ઉપાધ્યક્ષ રાજુભાઈ ધ્રુવે આજે આ સ્થાને ગૌશાળા તેમજ વાછડા દાદાનું મંદિર ઉભું કરવાની યોજનાનું ખાતમુહૂર્ત કર્યું હતું. રૂપિયા 5 કરોડથી વધુના ખર્ચે બોર્ડે આ સ્થાને મંદિર અને ગૌશાળા ઉભા કરવાનું નક્કી કર્યું છે. હાલમાં અહીં 700 ગાયો તો છે જ, પરંતુ પૂરતો ઘાસચારો મળે અને પીવાનું પાણી મળે તેવી વ્યવસ્થા પણ ઉભી થશે. ઝાડપાનનું જ્યાં નામો નિશાન નથી તેવા સૂકા રણપ્રદેશમાં મીઠું પાણી ધરાવતો આ બેટ પ્રાચીન કાળથી ગૌમાતાનું આશ્રય સ્થાન રહ્યો છે, જેનો વિકાસ કરવાનું હવે રૂપાણી સરકારે ઉપાડ્યું છે. ગૌરક્ષાનું આલેખ સંભળાય, ગુંગ્યો સંભળાય અને પોતાની નવોઢા તેની સાથે 7 ફેરા ફરવાના બાકી છે, એને રજા લઈ અને ગાયોને બચાવવા નીકળે અને પોતાનું બલિદાન આપે એવા વીર વાછડા દાદાની યાદગીરીમાં જ્યારે મંદિર બની રહ્યું છે ત્યારે એ મંદિર ભવ્ય થાય, ભવ્યાતિ ભવ્ય મંદિર સાથે ઉત્તમ પ્રકારની ગૌરક્ષાના આયોજન સાથે ગૌશાળા હોય, અહીં ભાવિકો ભક્તો આવે, વાછડા દાદા અને અન્ય દેવોની આરાધના કરી શકે, સત્સંગ કરી શકે, એ માટે એક ભવ્ય મોટો સત્સંગ હોલનું પણ બનાવવાનું આયોજન વિચાર્યું છે. ધનતેરસના પર્વની સાથે સાથે દિવાળીની ઉજવણીમાં લોકો રમમાણ બન્યા છે. કુબેર, લક્ષ્મી, ધન્વંતરી તથા યમ પૂજન એટલે ધનતેરસ. આજે વદતેરસ એટલે ધનતેરસ. આજથી વિધિવત પ્રકાશના પર્વ દિવાળીની શરૂઆત થઈ ગઈ છે. ધનતેરસની સાથે જ બજારમાં દિવાળીની રોનક દેખાવા લાગી છે. ધનતેરસના દિવસે ધનના દેવતા કુબેર તથા લક્ષ્મીદેવીની પૂજા કરાય છે. એવી માન્યતા છે કે આજના દિવસે ધનની પૂજા કરવાથી વ્યક્તિને આજીવન ધનની ઉણપ રહેતી નથી અને માન મોભો જળવાઈ રહે છે. ધન સંપત્તિ તો આવે પણ એ સદવિચારોથી આવવું જોઈએ અને સ્થિર લક્ષ્મી આપણને પ્રાપ્ત થાય એના માટે આજે આપણે પૂજન કરીએ છીએ. આપણી લક્ષ્મી એટલે આપણું વિવેક, આપણું વૈરાગ્ય, આપણા સંતાન, આપણું ઇકોલોજી, આપણું પર્યાવરણ, આપણું અધ્યયન, આપણું અધ્યાપન અને
આપણી વિદ્યા, આપણું ભણતર, આપણા માતા પિતા બંધુ સખા, આપણા બાળકો અને સૌથી મોટી વાત આપણો દેશ, આ બધાની પૂજા એટલે લક્ષ્મીની પૂજા છે. આજના દિવસે સોનું અને વાસણની ખરીદી કરવાનું મહત્વ છે ત્યારે ધનતેરસે જ્વેલરી દુકાનો અને શોરૂમ્સમાં દાગીનાના બુકિંગ તથા ખરીદી માટે ધસારો જોવા મળી રહ્યો છે. વેપારીઓએ પણ પોતાની દુકાનોમાં સોના ચાંદીના સિક્કા લગડી તથા દાગીનાઓનો સ્ટોક કરી રાખ્યો છે. હિન્દુ શાસ્ત્રમાં ધનતેરસનું ઘણું મહત્વ છે. ધનતેરસના દિવસે અમે લક્ષ્મીજીની પૂજા કરીએ છીએ. બીજું કે ધનતેરસના દર વર્ષે અમે લોકો સોનાની ખરીદી કરીએ છીએ અને એ સોનાની પૂજા પણ કરીએ છીએ. ધનતેરસની વિશેષતા તો એક તે છે કે લક્ષ્મી પૂજન થાય, શુભ દિવસ મનાય, કંઈ બી સારું કાર્ય કરવું હોય અને જનરલી કે ધનતેરસના દિવસે પૂજા માટે કંઈ ના કંઈ સોનું કે ચાંદી કે એવું શુભ માટે અમે શુકનમાં ખરીદી કરતા હોઈએ છીએ. ધનતેરસે સોનાની ખરીદીના મહત્વને જોતા ટપાલ વિભાગે પણ સોવરીન ગોલ્ડ બોન્ડની યોજના તરતી મૂકી છે. ઘણા લોકો પરંપરાની સાથે આધુનિકતા અને વ્યવહારિકતા પર પતંગી ઉતારતા આવા ગોલ્ડ બોન્ડની પણ ખરીદી કરી રહ્યા છે. આ બોન્ડની કિંમત બજારમાં ચાલતી સોનાની કિંમત જેટલી જ છે. એટલું જ નહીં, ગ્રાહકને વાર્ષિક 2.5% વ્યાજ મળે છે અને એ ઉપરાંત સોનું સાચવવાની કડાકૂટમાંથી મુક્તિ એ બોનસ પોઈન્ટ. તમે લિક્વિડિટી એટલે કે નેટ ઉપર સેબી કે જે NSE છે એના ઉપર મૂકી શકો છો, એ અમે ખાસ વ્યવસ્થા આવેલી છે અને અમુક સમય પછી એનું વેચાણ પણ કરી શકાય છે પેપર ગોલ્ડ તરીકે. આ વર્ષે મેં પોસ્ટ ઓફિસમાં ગોલ્ડ બોન્ડ માં રોકાણ કરી અને એકદમ સેફ છીએ. પોસ્ટ ઓફિસમાં રોકેલું કોઈ પણ રોકાણ એકદમ સહી સલામત છે. બોન્ડ લેવાથી તમને વર્ષે 2.5% વ્યાજ બી જમા થાય છે અને જે તે વખતે જે સોનાનો રેટ હોય આપણે બેંક ખાતામાં ડાયરેક્ટ જમા થાય છે. આજના દિવસે વેપારીઓ પોતાના હિસાબના ચોપડાઓની ખરીદી પણ કરે છે. આજે ધન્વંતરી જયંતી પણ ઉજવાઈ રહી છે. આજના દિવસે આરોગ્યની દેવી ધન્વંતરીનું પણ પૂજન અર્ચન કરવામાં આવે છે તો કુટુંબમાં અચાનક આવતી આફતો કે મૃત્યુની સ્થિતિ માટે રક્ષણ મેળવવા યમરાજાની આરાધના પણ કરાય છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ. દિવાળી અગાઉના સપ્તાહમાં ભારે ખરીદી થવાથી બજારમાં ચમક આવી છે. અંતિમ સમયની ખરીદી માટે બજારમાં રીતસરનો માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. દીપાવલીના પર્વની ઉજવણી કરવાનો અનેરો ઉત્સાહ સૌ કોઈમાં છવાયો છે. બજારોમાં છેલ્લા દિવસોમાં ખરીદી જામતા વેપારીઓએ પણ હાશકારો અનુભવ્યો છે. જોઈએ એક રિપોર્ટ. દિવાળી એટલે પ્રકાશનું પર્વ, આનંદ અને ઉત્સાહનું પર્વ. દિવાળી નજીક આવતા જ નાના મોટા સૌ લોકોમાં અનોખો થનગનાટ જોવા મળે છે. અમદાવાદમાં દિવાળીની ઉજવણીની તૈયારી કરવા મોટી સંખ્યામાં લોકો બજારોમાં ખરીદી કરવા ઉમટી પડ્યા હતા. ફટાકડા બજારમાં બાળકો તેમના પરિવાર સાથે ઉમંગભેર ફટાકડાની ખરીદી કરતા નજરે પડ્યા હતા. બાળકોમાં કાર્ટૂન કેરેક્ટરના ફટાકડા પ્રથમ પસંદગીને સ્થાને રહ્યા હતા. ઇસ બાર મેને 5000 કે લિયે, હર બાર 2000 કા હી બિલ બનતા, ઇસ બાર 5000 કે ફટાકે લઈ ગયે. બહુત હી અચ્છા આનંદ આયેગા ઇસ બાર દિવાળી કા, ઓર આગે ખુશિયા મનાતે રહેંગે. હું અહીંયા ફટાકડા લઈ આવ્યો છું. મને બધા ડોરેમોન, પોકેમોન બધા ગમે છે, હું લઉં છું. મારી મમ્મી લઈ જાય છે. મને દિવાળીમાં બહુ જ ગમે ફટાકડા ફોડીશ અને બહુ જ મજા આવશે. આ વખતે બજારમાં નવા વેરિએશન વાળા ફટાકડા પણ જોવા મળી રહ્યા છે. લોકો ઓછા પ્રદૂષણ કરતા ફટાકડા ખરીદવાનું પસંદ કરી રહ્યા છે. આ વખતે ફટાકડામાં સ્વદેશી ફટાકડાની ડિમાન્ડ જોવા મળી હતી. બજારોમાં લોકો ચાઇનીઝ બનાવટના ફટાકડા અને અન્ય પ્રોડક્ટનો બોયકોટ કરતા નજરે પડ્યા હતા. ફટાકડા વેચતા વેપારીનું કહેવું છે કે છેલ્લા 4 વર્ષથી અમે ચાઇનીઝ ફટાકડા વેચતા નથી. આ વખત પોલ્યુશન ઓછું વાળું દારૂખાનું નીકળ્યું છે એટલે એમાં કોઈ જાતની તકલીફ પડે એમ છે નહીં. ને ગ્રાહકો અત્યારે ગ્રાહકી સારી છે, ગ્રાહકો મન મૂકીને પોતાને સારી રીતે ખરીદી કરે છે. ચાઇના આઈટમ અમારે ત્યાં 4 વર્ષથી બંધ છે, ચાઇનાની કોઈ આઈટમ આવતી નથી. દિવાળીને ધ્યાનમાં રાખીને માર્કેટમાં કપડાની પણ અવનવી વેરાયટીઓ નજરે પડી રહી છે. આ વખતે ફેશનમાં ટ્રેડિશનલ અને ઇન્ડો વેસ્ટર્ન કોમ્બિનેશનના પોશાક જોવા મળી રહ્યા છે. કપડા બજારના વેપારીનું કહેવું છે કે આ વખતે GST ના લીધે ગ્રાહકોમાં ઘટાડો થયો છે. ગઈ સાલ કરતા આ સાલ ખરીદીમાં થોડો ફરક છે. લોકો આવે છે ખરી, પણ એના બજેટના હિસાબે ફરક પડે છે. દિવાળીના પાવન અવસર પર ચારે બાજુથી ખુશીઓનું મહેકતું વાતાવરણ થઈ જાય છે. આ પર્વ બધા તહેવારોમાં શ્રેષ્ઠ મનાય છે કારણ કે 5 દિવસ સુધી આ તહેવારની ખુશીઓ છવાયેલી રહે છે અને મહિના પહેલાથી આ તહેવારની તૈયારીઓ શરૂ થઈ જતી હોય છે.
દૂરદર્શન સમાચાર માટે અમદાવાદથી કૃષ્ણા શાહનો રિપોર્ટ. આજે દેશભરમાં નેશનલ આયુર્વેદ ડેની ઉજવણી થઈ રહી છે. કેન્દ્ર શાસિત દીવના ઘોઘલા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુર્વેદ ડેની ઉજવણી કરાઈ હતી. હેલ્થ ઓફિસરના માર્ગદર્શનમાં આયોજિત કાર્યક્રમમાં આયુર્વેદ પ્રતિ જાગૃતિ લાવવા એક પ્રેઝન્ટેશન અપાયું હતું. હોસ્પિટલ સ્ટાફ અને આશા વર્કર્સે પણ ઉજવણીમાં ભાગ લીધો હતો. કાર્યક્રમમાં વર્તમાન સમયમાં આયુર્વેદની ઉપયોગિતા પર સમજ કેળવવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. ભારતવર્ષમાં 2 વર્ષથી આયુર્વેદિક દિવસ તરીકે મનાવવામાં આવે છે, રાષ્ટ્રીય આયુર્વેદિક દિવસ. કેમ કે જે પદ્ધતિ આપણે પ્રાચીનકાળથી આપણે હિન્દુસ્તાનમાં આવે છે અને જેના ઉદ્ભવતા આપણે છે, ગુજરાત આપણે ઇન્ડિયા છે, તો ભારતે આ સિસ્ટમને ડેવલપ કરી છે કે જેમાં કોઈ જાતની કોઈ આડઅસરો નથી અને કોઈ ક્રોનિક ડિસીઝની અંદર સારામાં સારું જેનું રિઝલ્ટ છે અને એની અંદર આપણે રોગોને રોકી પણ શકીએ છીએ જો સારી રીતે આપણે આયુર્વેદિકનો ઉપયોગ કરતા હોય તો. ગુજરાતનો સંપૂર્ણપણે આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો એટલે નર્મદા જિલ્લો, જેના ભૌગોલિક વિસ્તારનો 44% વિસ્તાર જંગલ વિસ્તાર છે. આ જિલ્લામાં સાતપુડા અને વિંધ્યાચલ ગિરિમાળાઓ પણ આવેલી છે. 550થી વધુ ગામડાઓ અને 5.90 લાખની વસ્તી ધરાવતા આ જિલ્લામાં શૂલપાણેશ્વર અભયારણ્યના કારણે 200થી વધુ ગામોમાં કનેક્ટિવિટીનો પ્રશ્ન છે, ત્યારે અતિ અંતરિયાળ એવા 103 જેટલા ગામોમાં સંપર્ક કેવી રીતે કરવો એ અંગે ચર્ચા કરાઈ હતી. આવનાર ડિસેમ્બર માસમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે આવા ગામોમાં મતદાન મથકોમાં કોઈ સમસ્યા ઊભી થાય અથવા ઈવીએમ મશીન ખોટકાય કે કોઈ ક્ષતિ ઊભી થાય તો કેવી રીતે સંપર્ક કરવો તે મોટો પ્રશ્ન બને છે. આવી સમસ્યાને હાલ પૂરતી નિવારવા માટે જિલ્લા કલેક્ટર અને મુખ્ય જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ આવા ગામોમાં વોકી ટોકીનો ઉપયોગ કરવામાં આવશે. નાયબ વન સંરક્ષકની સૂચનાથી જિલ્લામાં આવેલી તમામ રેન્જોમાં આવતા ગામોમાં વોકી ટોકી તૈનાત રખાશે અને તેનો રિપોર્ટ મામલતદારને કરવામાં આવશે. નેટવર્ક છે તેનો ઉપયોગ કરીને અમારા બૂથ સુધી અમે અહીંથી કોઈ મેસેજ આપવા માંગતા હશું તો તે મેસેજ પહોંચાડીશું અને ત્યાંથી બૂથ ઉપરથી કોઈ કર્મચારીઓ મેસેજ આપવા માંગતા હશે તો એ નેટવર્ક મારફતે અમે વ્યવસ્થા ગોઠવેલી છે. જે વિસ્તારમાં ફોન કનેક્ટિવિટી નથી એવા જે બૂથ છે તેમાં જ્યારે જરૂર પડશે ત્યારે પોલીસની જે મોબાઈલ વાન છે એમાં જે વાયરલેસ સેટ છે તેનો પણ ઇમરજન્સી મેસેજીસ પાસ કરવા માટે ઉપયોગ કરવામાં આવશે. વડોદરામાં આમ તો રોજબરોજ અનેક સાંસ્કૃતિક અને મનોરંજક ઇવેન્ટનું આયોજન થતું હોય છે, પરંતુ પહેલીવાર વિકલાંગ બાળકો માટે રાજ્યકક્ષાની નૃત્ય સ્પર્ધાનું આયોજન થયું હતું. સ્પર્ધામાં અમદાવાદ, વડોદરા, જામનગર, ગાંધીનગર સહિતના વિવિધ શહેરોના 380 જેટલા મનોવિકલાંગ અને શારીરિક રીતે વિકલાંગ બાળકોએ ભાગ લીધો હતો. સર્જનશીલતા સામેના આ જંગને પ્રેક્ષકોએ પણ માણ્યો હતો. આ ઇવેન્ટ વર્લ્ડ રેકોર્ડ માટે નામાંકિત થઈ હતી. શૌર્ય આર્ટ ફાઉન્ડેશન અને સોશિયલ રિસ્પોન્સિબિલિટી ફાઉન્ડેશન દ્વારા સયાજીનગર ગૃહ ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કુદરતે જેમને કશુંક ઓછું આપ્યું છે તેને કળા પ્રતિભા પૂરતી આપી હોવાનું અહીં જણાવાયું હતું. ખેડૂત બન્યા હાઈટેક. અમરેલીના સરંભડામાં એક જાગૃત ખેડૂતની ડ્રેગન ફળની ખેતીએ અનોખું આકર્ષણ જમાવ્યું છે. સરંભડામાં રહેતા બટુકભાઈ ખેતીમાં અવનવા પ્રયોગો કરતા રહે છે. તેમણે 1 વીઘા જમીનમાં ડ્રેગન ફળની ખેતી કરી છે. આમ તો આ વિદેશી જાતનું ફળ છે, પણ બટુકભાઈએ ઇન્ટરનેટના માધ્યમથી જાણકારી મેળવીને વિદેશી ડ્રેગન ફળની ખેતી કરી સમગ્ર જિલ્લામાં નામના મેળવી છે. હાથલિયા થોરમાં થતા ડિંડલા જેવા પ્રકારનું ફળ જુદા જુદા રોગ ઉપર કાર્ય કરે છે. ડાયાબિટીસ જેવા ઘણા રોગોમાં આ ફળ લાભદાયક હોવાનું મનાય છે. બટુકભાઈએ જમીનનું પૂજન કરીને આગામી વર્ષ માટે ડ્રેગનનું વાવેતર કર્યું છે. 4 વીઘામાં કરાયેલ આ પાકના વાવેતરથી વધુ પાક ઉતારની બટુકભાઈ આશા રાખી રહ્યા છે.
ડ્રેગન ફ્રૂટનું જે હું વાવેતર કરું છું ને એ હું સુરત ગયો તો સુરતથી મને ડ્રેગન ફ્રૂટ ખાવા મળ્યું. ખાવા મળવાથી મને થોડુંક એમ થોડીક લાઇટ થઈ કે આ ડ્રેગન ફ્રૂટની ખેતી કરવી એ જરૂરી છે. આ ડ્રેગન છે એ ડ્રેગન ડાયાબિટીસ બ્લડ માટે એ ઘણા ઘણા દવાઓ માટે ઉપયોગમાં છે. પહેલા વર્ષે મને આશરે કે 2-2.5 લાખનું ઉત્પાદન મળે છે. જિલ્લામાં કંઈક નવીન ટેકનોલોજીના બીજા ખેડૂતો પણ એમાંથી કંઈક પ્રેરણા મેળવે એવી નવીન અભિગમ અપનાવી અને બાગાયતી ખેતીમાં સારા એવા સફળ થાય એવી આ તકે એવાને શુભકામના. અને હવે જોઈએ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ થયેલા કેટલાક સમાચારોનો અમારો ખાસ રિપોર્ટ. આજે દેશભરમાં ધનતેરસ પર્વની ઉજવણી થઈ રહી છે ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ ટ્વીટ કરીને દેશવાસીઓને ધનતેરસની શુભકામનાઓ પાઠવી છે. ટ્વિટર ઉપર હેશટેગ ધનતેરસ ખૂબ ટ્રેન્ડ કરી રહ્યો છે, જેમાં રાજકીય મહાનુભાવો સાથે દેશની જનતા ભગવાન ધનકુબેર માં લક્ષ્મીજીના ફોટો પોસ્ટ કરી ધનતેરસની શુભકામનાઓ પાઠવી રહ્યા છે. મુંબઈ દૂરદર્શનનું મરાઠી બુલેટિન બાતમિયા વાંચતી ન્યૂઝ રીડરને જોઈને શ્યામ બેનેગલ તેને ફિલ્મમાં લઈ આવ્યા અને ભારતને મળી હોનહાર અભિનેત્રી સ્મિતા પાટીલ. 8 ફિલ્મમાં પદાર્પણ કર્યા બાદ કમર્શિયલ ફિલ્મમાં અમિતાભ બચ્ચન સામે ભૂમિકા મળે તેટલી ઊંચાઈ સ્મિતાએ હાંસલ કરી લીધી હતી. બાપજી સરકાર ઇસ ગાંવ મેં આદમી હા પાની પી જાનવર સબ વહાં ચુપ બે ઔરત સરકાર સે જબાન લડા આદમી કી તરહ પાની પીને કે લિયે પહેલે ઝુક કર હાથ ફેલાને પડતે એસે પરંતુ કુદરતને કોણ જાણે એ મંજૂર ન હતું. પ્રસૂતિ માટે દવાખાનામાં દાખલ થયેલી સ્મિતાનું અવસાન કોઈને ગળે ઉતરે તેવી ઘટના ન હતી. અર્થ ફિલ્મની હતાશ હિરોઈનની જેમ જિંદગીમાંથી વહેલાસર એક્ઝિટ લેવાની નિયતિ તે લખાવીને અવતરી હશે. ટ્વિટર ઉપર હેશટેગ સ્મિતા પાટીલનો ટ્રેન્ડ શરૂ થયો છે, જ્યાં તેમના પ્રશંસકો તેમને જન્મદિવસ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા છે. સુલોચના જી મુબારક હો આપકો ક્યોંકિ આપને જીતા હૈ પ્રેશર કુકર. એક્ચ્યુઅલી અલબીલી મેરે કો પ્રેશર કુકર નહીં ચાહીએ. ક્યા હલો ટીવી મિલ સકતા હૈ ક્યા? બોલીવુડની અભિનેત્રી વિદ્યા બાલનની આગામી ફિલ્મ તુમ્હારી સુલુનું ટ્રેલર યુટ્યુબ ઉપર આવી ગયું છે. આ ફિલ્મનું નિર્દેશન સુરેશ ત્રિવેણીએ કર્યું છે. આ ફિલ્મમાં વિદ્યા બાલનની સાથે નેહા ધુપિયા, માનવ કૌલ અને વિજય મૌર્ય અભિનય કરતા જોવા મળશે. આ ફિલ્મની વાર્તા એક અગ્રણી રેડિયો સ્ટેશનમાં અણધારી રીતે આરજે બની કામ કરતી સાહસિક અને ઉત્સાહી મુંબઈની ગૃહિણી પર આધારિત છે. લેકિન મેં કર સકતી હું તાડીવાળી ભાભી લેટ નાઇટ શો. હેલો સુલુ કે સાથ કોણ બાત કરના ચાહતા હૈ? આપકા નંબર દો ના મેડમ. લિખ લો 1-0-0. સુરેશ ત્રિવેણી દ્વારા નિર્દેશિત આ ફિલ્મ સિનેમાઘરોમાં 18 નવેમ્બર 2017 ના રોજ રિલીઝ થશે. સોશિયલ મીડિયા ડેસ્ક થી મૌનિશ ભાવસારનો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ. તુમ્હારે પાસે ફુરસત હૈ કિસી ઓર કી બાત સુનને કી? દર્શક મિત્રો, ન્યૂઝ ફોકસમાં આજે બસ આટલું જ. આવતીકાલે નવા સમાચારો સાથે આપને ફરીથી મળીશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર, શુભરાત્રી.